વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે સંશ્લેષિત રબર, નિયોપ્રીન, ત્યાર પછી Buna-N અને Buna-S ની બનાવટ, ગુણધર્મ અને ઉપયોગ વિશેની ચર્ચા કરશું. તો સૌથી પહેલું કે સંશ્લેષિત રબર એટલે શું? તો કે સંશ્લેષિત રબર છે એ વલ્કેનાઇઝ રબરનો એક પ્રકાર છે. હવે સંશ્લેષિત રબર હોય, દાખલા તરીકે મારી પાસે એક સંશ્લેષિત રબર છે. હવે એના ઉપર બાહ્ય ખેંચાણ લગાડીએ તો એની લંબાઈ કરતા 2 થી 3 ગણું લાંબુ થશે. અને જ્યારે એના ઉપરનું ખેંચાણ બળ દૂર કરો અને વળી પાછું મૂળભૂત ગુણધર્મ પ્રાપ્ત કરે. જો પાછું રિપીટ કરું, બળ લગાડ્યું તો 2 થી 3 ગણું લાંબુ થાય, બળ દૂર થયું, મૂળભૂત સ્થિતિ પ્રાપ્ત થયો. તો આ સ્થિતિ સ્થાપકતાનો ગુણધર્મ ધરાવે છે, ઊંચી તણાવ શક્તિ ધરાવે છે. આ ગુણધર્મને કારણે તેનો અનેક જગ્યાએ ઉપયોગ થાય છે. તો સંશ્લેષિત રબર છે બીજું કાંઈ નહીં પણ એક વલ્કેનાઇઝ રબરનો એક પ્રકાર છે. હવે મોટા ભાગના રબર છે એના બંધારણીય એકમ, મોટા ભાગના સંશ્લેષિત રબરનો બંધારણીય એકમ છે બ્યુટાડાઇન. એકાપો તો બ્યુટાડાઇનનો સમપોલિમર હોય અથવા તો સહપોલિમર હોય. એટલે કે બ્યુટાડાઇનની એકલાની પ્રક્રિયા થઈ હોય અથવા તો બ્યુટાડાઇન સાથે બીજા મોનોમરોની પ્રક્રિયા થાય અને બને. તો આજે આપણે પહેલો પોલિમર નિયોપ્રીન ભણીએ. તો જો નિયોપ્રીન છે, નિયોપ્રીન, તો આ નિયોપ્રીનના બંધારણ માટે આપણે મોનોમરની જરૂર પડે. તો તેના માટેનો મોનોમર છે ક્લોરોપ્રીન. અચ્છા, ક્લોરોપ્રીન શું છે? તો કે 2-chloro-1,3-butadiene. તો બરાબર નામ યાદ રાખજો. શું છે એનું નામ? 2-chloro-1,3-butadiene. એમાં કુલ 4 કાર્બન છે. પહેલા અને ત્રીજા કાર્બન પર દ્વિબંધ છે અને બીજા કાર્બન પર ક્લોરો છે. આનું સામાન્ય નામ આપણે આપી શકીએ છીએ ક્લોરોપ્રીન. અને આઈયુટીસી નામ તો મેં રિપીટ કર્યું, 2-chloro-1,3-butadiene. હવે આના અસંખ્ય અણુ હોય તો એમની વચ્ચે યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા થશે. હવે યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા શું એના વિશે આપણે વિડિયો લેક્ચર દ્વારા ભણી ચૂક્યા છીએ કે દ્વિબંધ કે ત્રિબંધ ધરાવતા અણુ હોય તો એમની વચ્ચેનો બંધ તૂટે અને અણુ એકબીજામાં ઉમેરાય અને આપણે લાંબી શૃંખલા છે પ્રાપ્ત થાય. હવે આ એક જ પ્રકારના મોનોમરમાંથી બને છે, માટે આને આપણે સમપોલિમરાઇઝેશન પણ ઓળખી શકીએ છીએ કે આ સમપોલિમરાઇઝેશન છે. તો કે સમપોલિમરાઇઝેશન એટલે એક જ પ્રકારના મોનોમરમાંથી બને. તો આની પોલિમરેશન પ્રક્રિયા દરમિયાન શું થશે? તો કે ત્રીજા અને ચોથા કાર્બન વચ્ચેનો દ્વિબંધ તૂટશે એટલે આ બંને કાર્બનની એક સંયોજકતા ખાલી થઈ. પહેલા અને બીજા કાર્બન વચ્ચેનો બંધ તૂટશે, એની પણ એક સંયોજકતા ખાલી થઈ. હવે આ બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે દ્વિબંધની રચના થાય. તો હવે બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે દ્વિબંધની રચના થાય એટલે આપણે બંધારણ છે હવે એને આ રીતે લખી શકાય. તો જુઓ, હવે પહેલા અને છેલ્લા કાર્બન એટલે કે પહેલા અને ચોથા કાર્બનની એક સંયોજકતા ખાલી થઈ. તો આમ આ ચોથો કાર્બન બીજા મોનોમરના પહેલા કાર્બન સાથે જોડાય, આ બીજા મોનોમરના ચોથા કાર્બન સાથે જોડાય અને આપણને એક લાંબી શૃંખલા પ્રાપ્ત થાય જેની અંદર આ રીતનો આવર્તનીય એકમ હોય છે. તો જો પાછું રિપીટ કરું છું કે આ ત્રીજા અને ચોથા તેમજ પહેલા અને બીજા કાર્બન વચ્ચેનો દ્વિબંધ તૂટે એટલે હવે ચારે ચાર કાર્બનની એક સંયોજકતા ખાલી થઈ. તે દરમિયાન પોલિમરેશન પ્રક્રિયા દરમિયાન બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે દ્વિબંધની રચના થાય. હવે પહેલા અને ચોથા કાર્બનની એક સંયોજકતા ખાલી છે એટલે તેના મારફત મોનોમરના અસંખ્ય અણુ જોડાઈ જાય અને આ રીતે પોલિમર પ્રાપ્ત થાય જેમાં આ ભાગ છે એ આવર્તનીય એકમ તરીકે આવેલ હોય. તો આ પોલિમરને આપણે કહીએ છીએ નિયોપ્રીન. હવે જો નિયોપ્રીન છે એ ચોક્કસ ગુણધર્મ ધરાવે છે. મેં અહીં બતાવ્યું છે કે નિયોપ્રીન છે ખનિજ તેલ તેમજ વનસ્પતિ તેલનો પ્રતિકાર કરે. એનો મતલબ કે એના ઉપર ખનિજ તેલ છે કે વનસ્પતિ તેલ છે એની એના ઉપર કોઈ પણ જાતની અસર થતી નથી. તો એનો ઉપયોગ શું થાય? તો કે ગાસ્કેટ બનાવવા માટે. તો તમને પ્રશ્ન થાય કે ગાસ્કેટ એટલે શું? તો કે જો એન્જિનના અલગ અલગ ભાગો હોય એને એકબીજા સાથે જોડીએ તેમની વચ્ચે પાતળું એક આવરણ મૂકેલું હોય કે જેથી ગેસ છે અંદરથી
પેટ્રોલ છે કે પછી ઓઇલ છે લીક ન થાય અને બંને ભાગ એકબીજા સાથે જોડાયેલા રહે, તો બીજું કાંઈ નહીં પણ ગાસ્કેટ છે. તો આ ખનિજ તેલનો પ્રતિકાર કરે છે, એના ઉપર અસર નથી થતી, માટે ગાસ્કેટની બનાવટમાં ઉપયોગી થાય. પછી વાહક પટ્ટા, જેને ઇંગ્લિશમાં કહેવાય કન્વેયર બેલ્ટ. હવે જુઓ તમે, આપણે ઘરઘંટી ક્યાંય દળાતું હોય, જો તેમાં બે પુલીને જોડવા માટે પટ્ટાનો ઉપયોગ કર્યો હોય, તો બીજું કાંઈ નહીં, એ છે કન્વેયર બેલ્ટ. ઘણી વાર કાળા કલરના રબરના મોટા પટ્ટા હોય છે કે જે બે પુલીને જોડી રાખે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરે. તો વાહક પટ્ટા બનાવવા માટે, ગાસ્કેટ બનાવવા માટે અને ફોલ્ડિંગ વળી શકે એવા પાણીના પાઇપ બનાવવા માટે નિયોપ્રીન છે એનો ઉપયોગ થાય છે. તો નિયોપ્રીનના 3 ઉપયોગો બરાબર મગજમાં બેસી જવા જોઈએ કે ભાઈ વાહક પટ્ટા બનાવવા માટે એટલે કે કન્વેયર બેલ્ટ બનાવવા માટે, ગાસ્કેટ બનાવવા માટે અને પાણીના પાઇપની બનાવટમાં એનો ઉપયોગ થાય છે. તો હવે ચાલો આપણે એના પછીનો પોલિમર Buna-N લઈએ. હવે Buna-N છે એ સહપોલિમર છે. તો Buna-N બનાવવા માટે આપણે બે અલગ અલગ પ્રકારના મોનોમરની જરૂર પડશે. તો એક મોનોમર તો આપણો ફિક્સ છે, શું છે? તો કે બ્યુટાડાઇન. અચ્છા, આ બ્યુટાડાઇન આપણે લખી શકીએ કે બ્યુટાડાઇન 1,3-બ્યુટાડાઇન. એની યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા એક્રિલોનાઇટ્રાઇલ સાથે કરીએ. તો જો એક્રિલોનાઇટ્રાઇલ નું બંધારણ આપણે ભણી ચૂક્યા છીએ. પાન એટલે કે પોલીએક્રિલોનાઇટ્રાઇલ બનાવવા માટે આપણે આ લીધો હતો. તો આ મોનોમરને આપણે કહીએ છીએ એક્રિલોનાઇટ્રાઇલ. હવે એક્રિલોનાઇટ્રાઇલની સાથે એની પોલિમરાઇઝેશન પ્રક્રિયા કરવામાં આવે તો એની અંદર આપણે પેરોક્સાઇડ અથવા તો બ્યુટાડાઇન અને એક્રિલોનાઇટ્રાઇલની પેરોક્સાઇડ ઉદ્દીપકની હાજરીમાં એમની વચ્ચે યોગશીલ સહપોલિમરાઇઝેશન પ્રક્રિયા થશે. યોગશીલ પ્રક્રિયા છે અને સાથે સાથે બે અલગ અલગ પ્રકારના મોનોમર છે, માટે યોગશીલ સહપોલિમરાઇઝેશન પ્રક્રિયા. તેમના વચ્ચે પ્રક્રિયા થશે. તો આ પ્રક્રિયા દરમિયાન શું થાય? તો કે બ્યુટાડાઇન છે એમાં પહેલા અને બીજા કાર્બન અને ત્રીજા અને ચોથા કાર્બન વચ્ચેનો બંધ તૂટે અને બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે બંધ બનશે. તો જુઓ શું થયું? તો કે પહેલા અને ચોથા કાર્બનની એક સંયોજકતા છે એ ખાલી થઈ ગઈ. પહેલા અને ચોથા કાર્બન વચ્ચેની એક સંયોજકતા છે એ ખાલી થઈ ગઈ. અહીંયા વચ્ચે દ્વિબંધ તૂટ્યો, આ દ્વિબંધ તૂટ્યો, બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે દ્વિબંધની રચના થઈ, પહેલા અને ચોથા કાર્બનની એક સંયોજકતા ખાલી થઈ. હવે એની જોડાણ આ એક્રિલોનાઇટ્રાઇલનો દ્વિબંધ તૂટે અને આ કાર્બન છે એ આ કાર્બન સાથે જોડાય. તો એનું બંધારણ આ રીતે લખી શકીએ CH2CH તો જો આ રીતે આપણને જે કઈ બંધારણ પ્રાપ્ત થયું એને આપણે કહીએ છીએ Buna-N. તો Buna-N રબર છે આ રીતે આપણને પ્રાપ્ત થાય છે. તો બ્યુટાડાઇન નો આ બંધ તૂટ્યા પહેલા બીજા કાર્બન વચ્ચેનો અને ત્રીજા ચોથા કાર્બન વચ્ચેનો બંધ તૂટી બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે બંધ બને. હવે આ પહેલો અને ચોથો કાર્બન વારાફરતી આ એક્રિલોનાઇટ્રાઇલ અણુ સાથે જોડાય, અહીંથી આ બંધ તૂટી CH2CN જોડાતો જાય અને આપણને જે પોલિમર પ્રાપ્ત થાય એને કહેવાય Buna-N. હવે એક પ્રકારનું સંશ્લેષિત રબર છે. એનો ગુણધર્મ શું છે? તો કે એના ઉપર ઊંજણ તેલની કે પેટ્રોલની કે કાર્બનિક દ્રાવકની અસર થતી નથી, એનો પ્રતિકાર કરે. ઊંજણ તેલ, કાર્બનિક દ્રાવક, પેટ્રોલ બધાનો પ્રતિકાર કરે. તેનો ઉપયોગ શું થાય? તો કે તેલની ટાંકીનું સીલ બનાવવા માટે. દાખલા તરીકે આપણી પાસે બાઇક હોય અથવા તો કાર હોય કે સ્કૂટી હોય, તેમાં આપણે પેટ્રોલની ટાંકી ખોલીએ તો આપણે એને પેટ્રોલની ટાંકી ખોલીએ તો તમને જોવા મળશે કે ટાંકીનું જે કઈ આપણે સીલ છે એની ઉપર એક કાળા કલરનું આવરણ છે. એ કાળા કલરનું આવરણ બીજું કંઈ નહીં પણ એ Buna-N નું બનેલું છે કે પેટ્રોલની ટાંકીમાંથી પેટ્રોલ ઊંચા તાપમાને બાષ્પ સ્વરૂપે પણ દૂર ન થાય, એટલે એવું સીલ બનાવવામાં આવે એરટાઇટ. બાઇકમાં પણ હોય. ત્યાર પછી એનો ઉપયોગ બીજો શું છે? તો કે ટાંકીનું અસ્તર બનાવવા માટે. તો બાઇકની ટાંકી ખોલો અને અંદરના ભાગે જુઓ એક વ્હાઇટ કલરનું લેયર હોય છે. તો ધાતુ છે એના ઉપર અસર થાય છે પેટ્રોલની, ખનિજ તેલની. તો અસર ન થયું અંદરની બાજુ એક આવરણ બનાવેલું હોય, જેમ આપણે કેમ દિવાલ ઉપર પેઇન્ટિંગ કરેલું હોય એમ ટાંકીની અંદરની બાજુ એક આવરણ બનાવેલું હોય. એ આવરણ છે Buna-N નું હોય છે. તો આમ ટાંકીના સીલ બનાવવા માટે એટલે કે ઓઇલ સીલ બનાવવા માટે
ટાંકીની અંદરના આવરણ બનાવવા માટે આ Buna-N છે એ ખૂબ જ ઉપયોગમાં લેવાય છે. હવે આટલી વસ્તુનો સ્ક્રીનશોટ લઈ લો. એના પછી આપણે વાત કરીએ છીએ Buna-S ની. તો હવે આપણે ત્રીજો પોલિમર Buna-S વિશે અભ્યાસ કરીએ. તો Buna-S નું બીજું નામ છે SBR. એટલે SBR છે તેને શું કહેવાય છે બીજા નામથી? તો કે સ્ટાયરીન બ્યુટાડાઇન રબર. અચ્છા, Buna-S બનાવવું છે તેના માટેના બે અલગ અલગ મોનોમરો છે. એમાંનો પહેલો મોનોમર છે બ્યુટાડાઇન. તો આપણે આ બ્યુટાડાઇન નું બંધારણ લખી નાખ્યું કે ભાઈ બ્યુટાડાઇન 13 બ્યુટાડાઇન. આના અસંખ્ય એનર્ણો લીધા. હવે આ જે કાંઈ બ્યુટાડાઇન છે તેની યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા સ્ટાયરીનના અણુ સાથે થાય. અચ્છા, સ્ટાયરીન છે એનું બંધારણ આપણે આ રીતે લખી શક્યા કે આ બંધારણ છે સ્ટાયરીનનું છે. આવા સ્ટાયરીનના n અણુઓ વચ્ચે યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા થાય. તો હવે આપણે જોયું કે ભાઈ યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા દરમિયાન બ્યુટાડાઇનના પહેલા, બીજા અને ત્રીજા, ચોથા કાર્બન વચ્ચેના બંધ તૂટી જશે. એ બંધ તૂટે એટલે બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે બંધ બને. તો જુઓ, એમની વચ્ચે યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા થાય તો આપણે બંધારણ આ રીતે લખી શકીએ કે CH2 CH ડબલ બોન્ડ CH CH2. હવે અહીં પહેલા અને ચોથા કાર્બનની એક એક સંયોજકતા છે એ ખાલી થઈ. તો એની સાથે આ સ્ટાયરીન મોનોમર આનો આ દ્વિબંધ તૂટે અને બંને કાર્બનની એક એક સંયોજકતા ખાલી થાય. તો આ કાર્બનનું આ કાર્બન સાથે જોડાણ થાય અને અણુ છે એકબીજામાં ઉમેરાય અને આપણને પોલિમર પદાર્થ છે એ પ્રાપ્ત થાય. તો આ જે પોલિમર પદાર્થ પ્રાપ્ત થયો એને આપણે કહીએ છીએ Buna-S. અચ્છા, Buna-S જે પ્રાપ્ત થયો એ બે અલગ અલગ મોનોમરમાંથી બને છે. એક છે સ્ટાયરીન અને બીજું છે બ્યુટાડાઇન. માટે આનું આપણું બીજું નામ શું આપ્યું? તો કે સ્ટાયરીન બ્યુટાડાઇન રબર. અચ્છા, સ્ટાયરીન બ્યુટાડાઇન રબર એને ટૂંકા નામ SBR થી ઓળખવામાં આવે છે. તો જો પાછું રિપીટ કરીએ કઈ રીતે થયું, તો કે પહેલા તો બે મોનોમર જોયા. એક છે સ્ટાયરીન, બીજું છે બ્યુટાડાઇન. આ બ્યુટાડાઇન વચ્ચેના બંધ તૂટ્યા એટલે બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે બંધ બન્યો અને પહેલા અને ચોથા કાર્બનની એક એક સંયોજકતા ખાલી થઈ. હવે તેની સાથે આ સ્ટાયરીન મોનોમરના આ બંને કાર્બનના બંધ તૂટે એટલે સ્ટાયરીનનો આ કાર્બન આની સાથે જોડાઈ જાય અને આપણને પોલિમર છે પ્રાપ્ત થાય. એમાં આટલા ભાગનું વારંવાર પુનરાવર્તન થાય. આપણે એના અણુ લીધા માટે આવર્તની એકમ મેં લખ્યો n. આનું નામ સ્ટાયરીન બ્યુટાડાઇન રબર, એને Buna-S પણ કહેવામાં આવે, શોર્ટમાં લખાય SBR. તો હવે આ સ્ટાયરીન અને Buna-N એ બંનેથી પ્રાપ્ત થતું જે રબર છે એ ઘસારાનો પ્રતિકાર કરે છે, એકદમ મજબૂત છે. તો આનો સૌથી મોટો ઉપયોગ વાહનના ટાયર બનાવવા માટે ટાયર ઉદ્યોગમાં થાય છે. આપણે જે કંઈ 2 વ્હીલર યુઝ કરીએ, 4 વ્હીલર યુઝ કરીએ, એનું જે ટાયર હોય એ મજબૂત હોય, સખત હોય, તો એ ટાયરનું રબર છે એ SBR માંથી બને છે. પછી આપણે રબરના અલગ અલગ પ્રકારના ચંપલોનો ઉપયોગ કરીએ છીએ, જેને આપણે પગરખા કહીએ, એ પણ SBR માંથી બને છે. સંપૂર્ણપણે સંશ્લેષિત છે. આ જ રીતે કેટલાક વીજરોધક વાયર ઉપર રબરનું એક આવરણ હોય છે, કોટિંગ હોય છે, તો એ પણ બનાવવા માટે SBR નો ઉપયોગ કરવામાં આવે છે. તો આજે તમને આવડી જાય એવા ખૂબ જ સહેલા 3 પોલિમરો, સંશ્લેષિત પોલિમરો, નિયોપ્રીન, ત્યાર પછી Buna-N અને ત્યાર પછી Buna-S ની બનાવટ, ગુણધર્મ અને ઉપયોગ વિશે ભણ્યા. હવે તમને બુકની અંદર આ બે વચ્ચેનો તફાવત પૂછ્યો છે, શું છે આની વચ્ચે તફાવત? તો પહેલો તફાવત આવશે કે આના બે મોનોમર કયા? તો કે બ્યુટાડાઇન અને સ્ટાયરીન. આમાં કયા? તો કે બ્યુટાડાઇન અને એક્રિલોનાઇટ્રાઇલ. બીજો તફાવત શેનો આવશે? તો કે Buna-S છે મજબૂત અને ઘસારાનો પ્રતિકાર કરે છે, જ્યારે આ છે કાર્બનિક દ્રાવક અને ઊંજણ તેલની અસરનો પ્રતિકાર કરે છે. એના આધારે આનો ઉપયોગ છે ઓઇલ સીલ બનાવવા માટે થાય, જ્યારે Buna-S નો ઉપયોગ છે પગરખા બનાવવા માટે, વાહનના ટાયર બનાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે. તો જો બરાબર સમજાઈ જતું હોય, મજા આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ચાલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. આપના પ્રતિભાવો પણ જણાવતા રહેજો.